રેડી કાકા બાબા બધાને રામ રામ. હું તમારી બસમાં આવી ગયો મુકેશ પરમાર. ખબર લઈને ખબર આ છે, હમણે હું જો પિટોલ બોર્ડર પર છે, જો ગુજરાત ઓર એમપી આપણા મધ્યપ્રદેશની જે બોર્ડર છે, સીમ છે, તેની સીમા ઉપર હું ઊભો છે. આ હમણે જે ગુજરાતથી મજદૂર આવે તે હું બધાને ચેકઅપ કરે એની વાત અહીં લાવે એની વાત આથી હું મશીનથી જાંચ કરે એની વાત આ તમને ઉતાડો. આ પૂરા જે મજદૂર છે ગુજરાતથી આવેલા છે બધા, ઘણા આધા યુપીના છે, આધા મધ્યપ્રદેશના છે, આધા ઝાપવા ગણીના પુરાણા છે. તમને દેખાડ રહ્યા એ આથી બસીઓમાં ભરી નહીં હું તીહુને ગામ છોડે એવી રીતે હર કોઈ આ પૂરા હર કોઈ એના આ આવીને ત્યાં જ પૂરી તૈયારી થાય, તેની જાંચ થાય, તેનું સર્ટિફિકેટ આલે, તેની બીમારીનો કે મશીનથી જાંચ કરે અને બાદ તેનું રવાની કરે એવી રીતે આજ આની બોર્ડર પર વધારે મનખું આવ્યા છે. તો આજ સમજ નહીં પડી એવું થઈ રહ્યું. આજ યુપીવાળાએ ઘણા હંગામો બી કરી નાખ્યો, તેની સારું સરકારે એમ કે નાખ્યું કે હા હું અહીં રહેવાનું છે, જે બહારના યુપીના છે તેઓ જવા નહીં દેવાના, તેઓની બધાની જાંચ થઈ રહી. અમારી આ હમણાં ટ્રકમાં છે જે કોઈ બી હોય તેના બહાર, કેમકે ગાડીની વ્યવસ્થા કમ થઈ રહી છે. અમારી મેરે વિજય જયેશનો પ્રભારી છે જે વિજયભાઈ ડામોર, તેમ પૂછી શું સ્થિતિ થયેલી હમણે વિજયભાઈ? હા સ્થિતિ દેખો, યા પે શાસન પ્રશાસન પૂરી રાત દિન મહેનત કરી રહી ઓર યુપી સરકારે મના કર નાખી કે યુપી વાળા ને અમારે મતલબ નહીં લાવવાના, તો યુપી વાળા અહીંથી પોલીસવાળાની ગાડીઓની તોડફોડ કરી જબરદસ્તી 15-20 બોલરને તોડફોડ, બસો બી તોડફોડ કરી નાખ્યો ઓર કંઈ ગાડીઓને ભાડા બી માર્યા. તો મારો કહેવાનો મતલબ કે મતલબ એ સબ મતલબ ધાબા પ્રશાસન બહુ મતલબ લોકોની સેવા કરી હતી, ઝાપવાના મનખું લાવવાની કોશિશ કરી, લેકિન ઝાપવાના મનખું કમ નકલે, લેકિન ફિર ભી બહારની સવારી બધું યુપી બિહારના બધું નકલ તીઓને યુપીનો મુખ્યમંત્રી કી મેલી કે હું અમાય લાવવાના ત્યાં, તે ત્યાં આ પાછા મોકલવાના તીને રહી બધા યુપી વાળા યુપીના આદિ મતલબ બધા એ મજદૂર લોક બિલકુલ ગુસ્સા થઈ ગયો, મતલબ ઝઘડા થાય, મારા કુટી બસ વાળી બસો ખોડ્યો અને ગાડીને બધો ખોડ્યો. હેવી રીતે અમારી હાથે ઝાપવાનો જે એસડીએમ સાહેબ છે તીન પૂછી, અમારી હાથે એસડીએમ એસડીએમ છે અહીં પૂછી તીનાને, સર યહાં પે ગુજરાત ઓર જો બોર્ડર પે હે દોનો સીલ કરતી હૈ ક્યા વજહ હૈ સર? चूँकि अब शासन की नीति वाला मैटर है, शासन के कोई निर्देश नहीं हैं. अभी हमारे कलेक्टर झाबा ज़िले के कलेक्टर एसपी और दाहोद के कलेक्टर एसपी भी मौजूद थे बॉर्डर पर और हमको कोई ऐसा निर्देश नहीं दिए हैं. तो ऐसी स्थिति में हम लोग भी बड़े असमंजस में हैं, पर हमारे पास जो पब्लिक है उनको हम उनके गंतव्य स्थल तक हर हाल में भेज रहे हैं. यूपी के जो लोग हैं उन्होंने हंगामा किया है यहाँ पर, क्या वजह है? वो यूपी के लोगों ने यहाँ हंगामा नहीं किया, वो सीमा पे किया है और वहाँ पर गोलीबारी भी हुई है और गाड़ियों के कांच भी फोड़ा है, उन्होंने उपद्रव भी किया है. और वो इशू जो है वो बॉर्डर पे था, चूँकि यहाँ पर जो हमारे पास जो लोग हैं उनके लिए हमने भोजन, उनकी डॉक्टरी जाँच, उनके लिए पानी की व्यवस्था, उनके लिए बस की व्यवस्था जो थी हमारे पास वो हमने बराबर कर रहे हैं और हम लोग उनको उनके गंतव्य स्थल तक भेज रहे हैं. आज कुल कितना आंकड़े आ पाए हैं? आज का रस बहुत ज़्यादा था. अभी तक हम लोग 3-4 हज़ार लोगों को भेज चुके हैं, 4 हज़ार के आसपास. अभी कैसे गाड़ियों की व्यवस्था नहीं? नहीं, हमारे पास गाड़ियाँ हैं, कुछ तो गाड़ियाँ ये हैं, बाकी कुछ गाड़ियाँ और हम लोग और बुला रहे हैं और बाकी जो से साधन निकलते जा रहे हैं हम उनके माध्यम से भी उनको उनके गंतव्य स्थल तक भेज रहे हैं. तो ये है झाबुआ एसडीएम डॉक्टर अभय सिंह खराणी के दू की इंद्री व्यवस्था कर रही है सरकार ने, व्यवस्था हारू इन बधा मजदूर ने घेर मोकलावानी बात, सोशल डिस्टेंस पालन भी करवानो क्योंकि इतनी भीड़ थाई जाए, सेठी सेठी पांच हाथ रहना क्योंकि सेठी नहीं रहे तो બીમારી લઈને આવી શકે એવી રીતે તમને હું બતાડ્યો આ પૂરી જાણકારી. અને હમણાં હું પિટોલની બોર્ડર પર છે એવી રીતે તમારું વસાડું હું રોજ ખબર લઈને બોર્ડર પર તમારી બસમાં લઈને આવતો રહી. કાકા બાબા બધાને રામ રામ. મારા ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યો તો તેને સબસ્ક્રાઈબ કરો, દેખવા સારું રોજની અપડેટ જાણવા સારું તમને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર તમારી.